હેલો દોસ્તો, હું જીદીપ ગોનલિયા આપ સૌનું મારુતિ એકેડમી માં સ્વાગત કરું છું. એઝ યુ નો, મારુતિ એકેડમી એઝ અ પાર્ટ ઓફ અન એકેડમી. મિત્રો, આપણે તમને ખ્યાલ છે સેમેસ્ટર 1 ના મેથ્સ ના લેક્ચર ચાલુ છે અને સાથે સાથે હવે એમાં કેમેસ્ટ્રી પણ ચાલુ થવાનું છે, ફિઝિક્સ સાથે ડીસી સર્કિટ પણ ચાલુ થવાનું છે મિત્રો. ઓકે, પણ અનફોર્ચ્યુનેટલી તમને ખ્યાલ છે 21 દિવસનું આ લોકડાઉન આખા ભારતમાં થઈ ગયું છે, તો મારે પણ શોર્ટેજ થઈ એ છે બોલપેનની એટલે કે ઇંકની. એટલા માટે મિત્રો જે સેમેસ્ટર 4 ના સ્ટુડન્ટ છે, ઓકે, તો એ માટે જે બોર્ડમાં જ ભણાવવાનું હતું પણ મારી પાસે ઇંક બહુ ઓછી છે અને જેમાં મેથ્સ 1 છે, ઓકે, તેમાં મારે દાખલા કરાવવા પડે. આમાં તો જે મેથ્સ ના દાખલા કરાવવા પડે, પ્રેક્ટિસ કરાવવી પડે, એના માટે થોડીક મેં ઇંક રાખી છે, જેથી આ 21 દિવસનો મોટો સમયગાળો છે એ આનાથી પૂરો થઈ શકે. તો હવે મિત્રો જે સેમેસ્ટર 4 ના સ્ટુડન્ટ છે એ બધાને નમ્ર વિનંતી કે જેટલા તમારા ફ્રેન્ડ સર્કલ છે, ભાઈઓ તથા બહેનો, બધા લોકો વધુ લોકો શેર કરે કે આજે એક્ઝામ જે આજનો ટોપિક છે 20 માર્કનું અથવા 15 થી 20 માર્કનું ચેપ્ટર છે અને એ ચેપ્ટરનું નામ છે સબસ્ટેશન. ટીએનડી માં મિત્રો એક મહત્વનો એવો એક ચેપ્ટર ટીએનડી ટ્રાન્સમિશન એન્ડ ડિસ્ટ્રીબ્યુશન સેમેસ્ટર 4 અને એમાં એક લાસ્ટ ચેપ્ટર છે અને એ ચેપ્ટરનું નામ છે સબસ્ટેશન. હવે સબસ્ટેશન શું છે આપણે સૌથી પહેલા સમજીએ. સબસ્ટેશન કોને કહેવાય, સબસ્ટેશન આપણા સિલેબસમાં શું કામ આવ્યું એ પણ જાણવું જરૂરી છે. ઇલેક્ટ્રિકલના સ્ટુડન્ટને જો આ વસ્તુ ન આવડે તો ખરેખર કઈ કર્યું જ ન હોય એવો મતલબ કહેવાય. શું કામ? કારણ કે આના આધારે તમારે જ્યારે ડિગ્રી કરશો ત્યારે પણ કામ લાગશે, 5th સેમમાં પણ કામ લાગશે અને 6th સેમમાં પણ કામ લાગશે. એટલા માટે મિત્રો આ લેક્ચર તમારી માટે બહુ ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે. તો પૂરેપૂરો લેક્ચર જોજો, કટ નહીં કરતા, પૂરો લેક્ચર જોજો, જેથી તમને આખી લિંક કન્ટિન્યુ રહે. ઓકે મિત્રો, અને જો તમને વિડિયો ગમતા હોય તો વધુ લોકોને શેર કરજો, જેથી લોકો બધા ફાયદો ઉઠાવી શકે. ઓકે મિત્રો, ચાલો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો મિત્રો ઓલરેડી તમને ખ્યાલ છે કે હું ઓફલાઈન ક્લાસીસ પણ ચલાવું છું. તો હવે ઓફલાઈન તો બધું ટ્યુશન બંધ હોય એ લોકોના વિદ્યાર્થી માટે અને જે બીજા મારા ભાઈઓ અને બહેનો છે એને પણ ફાયદો થઈ શકે એટલા જ માટે મિત્રો આ એક ઇનિશિયેટિવ મેં ચાલુ કર્યું છે. તો સબસ્ટેશન શું છે, સ્ટાર્ટ કરીએ ચેપ્ટર. મિત્રો જ્યારથી ટ્રાન્સમિશન જે કે જનરેશન થાય, ઓકે, તમે થર્મલ પાવર પ્લાન્ટ, તો થર્મલ પાવર પ્લાન્ટમાંથી જનરેશન થયો ઇલેક્ટ્રિસિટીનું, ત્યાંથી મારું ક્યાં આવે, ટ્રાન્સમિશન કરવું પડે અને ટ્રાન્સમિશન થઈ જાય પછી મારા ઘરે સુધી ઇલેક્ટ્રિસિટી મારી આવે, એટલે કે મારી લાઈટ આવે. આપણે એ તમે ભણી ગયા. તો જ્યારથી જનરેશન થયું તો જનરેશનથી મારે પાવરને ટ્રાન્સમિટ તો કરવો પડે ને. હવે એ પાવરને ટ્રાન્સમિટ કરવા માટે હવે એને મારે કેવી રીતે કરવો? હવે આપણે ખબર છે જ્યારે જનરેશન થતું હોય એ હંમેશા લો વોલ્ટેજ એટલે કે 11 kV ઉપર જનરેશન કરું છું. હવે ત્યાંથી મારે પહોંચાડવું છે હાઈ વોલ્ટેજ, તો બાય યુઝિંગ સ્ટેપ અપ ટ્રાન્સફોર્મર નો ઉપયોગ કરી હું શું કરીશું, હું ટ્રાન્સમિટ કરી શકું છું. એક એક્ઝામ્પલ સમજાવું, ઓકે, અને પછી સબસ્ટેશનમાં તમને આખી વ્યાખ્યાની મળી જશે. શું છે મિત્રો, જો સાંભળો કે જ્યારથી જનરેશન થયું, ઓકે, જનરેશન જેમ કે સિકા પાવર પ્લાન્ટમાં જનરેશન થયું, ઇલેક્ટ્રિક પાવર જનરેશન થયો. હવે ત્યાંથી મારે નાના માચિયાળા સુધી મારે ટ્રાન્સમિટ કરવો છે પાવર, તો મારે નાના માચિયાળા શું કરવું પડે, સબસ્ટેશન મૂકવું પડે અને 440 kV નું સબસ્ટેશન પડશે. હવે ત્યાંથી ત્યાં સુધી મારા શહેરની બહાર એક પોલ માઉન્ટેડ સબસ્ટેશન હોય કે જેનાથી શું કરું, જેનાથી શું થઈ શકે, તો એ વોલ્ટેજને મારે શું કરવું, સ્ટેપ અપ કરવું પડે કે સ્ટેપ ડાઉન કરવું પડે, સાથે સાથે એઝ વેલ એઝ ફ્રીક્વન્સીને પણ મારે સ્ટેપ અપ કરવું પડે કે સ્ટેપ ડાઉન કરવું પડે. તો મારે આ વસ્તુ એક મારે પ્લેસની જરૂર પડે અને એ પ્લેસની જરૂર માટે એક વસ્તુ, એક જગ્યા, એને આપણે સબસ્ટેશન કહેવાય. તો આ ચેપ્ટરમાં આપણે શું ભણશું, સબસ્ટેશન એટલે શું, સબસ્ટેશનના પ્રકાર, સબસ્ટેશન કેટલા પ્રકાર છે, સબસ્ટેશનના ફાયદા, ગેરફાયદા અને એ વિશે આપણે સંપૂર્ણ માહિતી તમને આપીશ. અને લેઆઉટ ડાયાગ્રામ. ઓકે, તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે ડિસ્કસ કરીએ વોટ ઇઝ અ સબસ્ટેશન. સબસ્ટેશન છે, સબસ્ટેશન એટલે કે જુદા જુદા સાધનોનું એક જૂથ કે મોટા જ પ્રમાણમાં, ખૂબ જ મોટા પ્રમાણમાં ઇલેક્ટ્રિકલ પાવર અથવા ઇલેક્ટ્રિકલ એનર્જીનું સ્વિચિંગ અનુસાર લાક્ષણિકતાને બદલવા માટે, એટલે કે કેવી લાક્ષણિકતા, વોલ્ટેજ છે, કરંટ છે, પાવર ફેક્ટર છે અને ફ્રીક્વન્સી એટલે કે મારી આવૃત્તિ, તો આ બધાનું મારે લાક્ષણિકતા પ્રમાણે ચેન્જીસ કરવું હોય
તો એની જે શું કરવું પડે, એક પસાર કરવા માટે એક એને કહેવાય સબસ્ટેશન. તો આ સબસ્ટેશનમાં કોનો સમાવેશ થાય? આ સબસ્ટેશનમાં કંટ્રોલ રૂમ, મારી પેનલ, પછી મારા સ્કાડા સિસ્ટમ, તો આ બધી વસ્તુનું સબસ્ટેશનમાં આપણે ઇન્ક્લુડ કરી શકીએ છીએ. ઓકે મિત્રો, તો સબસ્ટેશન તમે ચિત્રમાં જોઈ રહ્યા છો સ્ક્રીન ઉપર, સબસ્ટેશન તમે જોયેલું પણ હશે. તો સબસ્ટેશનના મુખ્ય કાર્યો કયા છે? તો સબસ્ટેશનના મિત્રો મુખ્ય કાર્યો છે એ છે વોલ્ટેજને અપ કરવું, વોલ્ટેજને ડાઉન કરવું, સાથે સાથે એસી માંથી ડીસી માં કન્વર્ટ કરવાનું. પછી બીજી વસ્તુ છે કે તમે ફ્રીક્વન્સીને કન્ટિન્યુઅસ રાખવી, કોન્સ્ટન્ટ રાખવી, એની માટે પણ સબસ્ટેશનનો ઉપયોગ થાય છે. પછી ટ્રાન્સમિશન લાઇનમાં પાવર ફેક્ટર છે એને સુધારવાનું કામ કોણ કરે છે? સબસ્ટેશનમાં કરવાનું હોય છે. પાવરને કન્ઝ્યુમર સુધી પહોંચાડવાનું કામ કોણ કરે છે? સબસ્ટેશન. અને પાવરને ઇન્ડસ્ટ્રી સુધી પહોંચવાનું કામ પણ શું કરે છે? આ સબસ્ટેશન કરે છે. તો એક્ઝામમાં પૂછાય પાવર સબસ્ટેશન એટલે કે સબસ્ટેશનના કાર્યો કયા છે? મુખ્ય કાર્યો તો એટલા પ્રકારના કાર્યો છે. ઓકે મિત્રો, હવે આગળ જોઈએ કે સબસ્ટેશન છે તો એ સબસ્ટેશનના અલગ અલગ વર્ગીકરણ છે સર્વિસના આધારે. તો સર્વિસના આધારે એટલે કે એસી સબસ્ટેશન, ડીસી સબસ્ટેશન. પછી બેઝડ ઓન કન્સ્ટ્રક્શન, વર્કિંગ, કાર્યના આધારે એટલે કે ટ્રાન્સફોર્મર સબસ્ટેશન. એટલે કે એમાં શું હોય કે ટ્રાન્સફોર્મર સબસ્ટેશન એમાં કેવું ટ્રાન્સફોર્મરમાં શું હોય? વોલ્ટેજનું અપ કરવું અને વોલ્ટેજનું ડાઉન કરવું. બીજું છે ડિસ્ટ્રીબ્યુશન ટ્રાન્સફોર્મર, જે આપણે ઘરની બાજુના સર્કિટમાં આવે એ જે સબસ્ટેશન છે એને કહેવાય ડિસ્ટ્રીબ્યુશન સબસ્ટેશન. પછી આવે ઇન્ડસ્ટ્રીયલ સબસ્ટેશન, પોતે એક ડેવલપ કરેલું હોય જેથી we can control the frequency as well as voltage. એટલા માટે ઇન્ડસ્ટ્રીમાં એક સબસ્ટેશન મૂકવામાં આવે છે. કોઈ પણ તમારી પોલિટેકનિક કોલેજ હોય તો એમાં પણ તમે સબસ્ટેશન મૂકેલું હોય જેથી તમે કોઈ પણ લાઇટ વહી જાય તો તમે તમારે જનરેટર થ્રુ આપણે એને પાવર આપી શકીએ. પછી છે પાવર ફેક્ટર ને સબસ્ટેશન, ફ્રીક્વન્સી ચેન્જર સબસ્ટેશન અને સ્વિચિંગ સબસ્ટેશન. તો અહીંથી મિત્રો એક્ઝામમાં પૂછાય કે પાવર સ્ટેશનનું વર્ગીકરણ કરો અથવા સબસ્ટેશનનું વર્ગીકરણ કરો. તો સબસ્ટેશનનું વર્ગીકરણ તો મેં તમને સમજાવ્યું એ પ્રમાણે અલગ અલગ પ્રકારે થઈ શકે છે મિત્રો. પછી કંટ્રોલના આધારે, તો કંટ્રોલ છે બે રીતે, કાં તો ઓટોમેટિક સબસ્ટેશન હોય કાં તો કેવું હોય મેન્યુઅલ સબસ્ટેશન પણ એ રીતે પણ કરી શકો. માઉન્ટિંગના આધારે એટલે કે ઇન્ડોર સબસ્ટેશન, આઉટડોર સબસ્ટેશન. તો ઇન્ડોર સબસ્ટેશન છે એ ક્યાં યુઝ થાય? જેમ કે આપણો સદા સરોવર ડેમ છે, સદા સરોવર પ્લાન્ટ, તો એ અહીંયા ઇન્ડોર સબસ્ટેશન છે મિત્રો. અને સીતા પાવર પ્લાન્ટ છે, પછી ગાંધીનગર થર્મલ પાવર સ્ટેશન છે, પછી રિલાયન્સ પાવર પ્લાન્ટ છે, પછી તમે મુદ્રા છે, તો એ બધા કેવા છે? એ બધા આઉટડોર સબસ્ટેશન છે કે જ્યાં ઇન્ડોર નો હોય, જમીનની અંદર નો હોય, પણ શું જમીનની ઉપર સબસ્ટેશન રાખવામાં આવેલું હોય છે મિત્રો. ઓકે, પછી આ સબસ્ટેશન છે તો આ સબસ્ટેશનમાં મેં તમને વાત કરી ક્લાસિફિકેશન બેઝડ ઓન. તો જોઈએ તો બેઝ ના આધારે, માઉન્ટિંગ ના આધારે બે સબસ્ટેશન પર ના પ્રકાર પડે. એક છે ક્યુ, એક છે અંડરગ્રાઉન્ડ અને એક છે ક્યુ અંડરગ્રાઉન્ડ. બીજું ક્યુ હોય જમીન ઉપર હોય. ઓકે, તો એ બે સબસ્ટેશન છે બરોબર. એટલે કે બે સબસ્ટેશન, અંડરગ્રાઉન્ડ સબસ્ટેશન અને ઇન્ડોર સબસ્ટેશન, આ બંને સબસ્ટેશન છે એ બંને સબસ્ટેશનના એક્ઝામમાં વારંવાર પૂછે છે ફાયદા અને ગેરફાયદા. એટલે કે એ ફાયદા અને ગેરફાયદા વચ્ચે એક સરખામણીમાં પૂછાય કે ડિફરન્સ બિટવીન ઇન્ડોર એન્ડ આઉટડોર સબસ્ટેશન. તો આ આપણે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ભણવાના છીએ કે ઇન્ડોર સબસ્ટેશન અને આઉટડોર સબસ્ટેશન એટલે શું, એ ક્લાસિફિકેશન સમજશું, ફાયદા સમજશું અને ગેરફાયદા સમજશું. ઓકે મિત્રો, તો આ વસ્તુ પહેલો લેક્ચર હતો સબસ્ટેશનનો. ઓકે મિત્રો, જો તમને લેક્ચર ગમ્યો હોય તો વધુ લોકોને શેર કરો જેથી બધા લોકો ફાયદો ઉઠાવી શકે. મિત્રો આપણી પાસે આ 21 દિવસનો ટાઈમ છે. વધુ આ જે સમયને તમે યુટિલાઇઝ કરો, બીજા રસ્તે ન ચડી જતા, ભણવામાં ધ્યાન આપજો. જેથી શું કામ કે જેવા આ 21 દિવસ લોકડાઉન પૂરું થશે, આઈ થિંક તમારી એક્ઝામ પણ આવી જશે. તો તમારી પાસે સમય નહીં રહે. શું કામ કરે તો મોજ મસ્તી કરતા હોય, ઘરે હોય એટલે વાંચવાનું હોય, મોબાઈલ, વોટ્સઅપ, ઇન્સ્ટા કરતા હોય બરોબર, પણ એવું ન કરો. ફોકસ ઓન સ્ટડી. ઓકે, તો એટલા જ માટે તમને દરરોજ એક બે વિડીયો મૂકું છું જે તમે દરરોજનો વિડીયો જુઓ અને તમારા સ્ટડીને એક સ્ટેપ આગળ વધારો અને તમે ડિસાઈડ જે કરેલું છે ગોલ, એ ગોલને તમે પૂરું કરો. ઓકે મિત્રો, વન્સ અગેન રિક્વેસ્ટ કરું છું મિત્રો બધા જેટલા મારા સબસ્ક્રાઇબર છે મારુતિ એકેડમી ચેનલના, બધાને કહું છું કે ઘરે રહ્યો, ઘરે રહીને મહેનત કરો અને તમારા ફેમિલીને પણ બચાવો. બહાર જવાનું ટાળો, જેટલું પોસિબલ હોય બહાર ન જાઓ. કોરોના વાયરસ થોડુંક છે એટલા માટે. ઓકે, તો બાય.
ટેક કેર, સી યુ સૂન.